સોંગ સાંભળીને બી કેવી કરું મેં. આજે તો સવારમાં કેટલી જોરમાં હવા ચાલે છે, મારે સાચવીને રહેવું પડશે. સો હેલો, ગુડ મોર્નિંગ ગાઈસ. આજે તો મેં ઓફિસ જરાક વહેલી આવી ગઈ હતી કેમ કે કસ્ટમર ક્યારના ફોન કરતા હતા. ક્યારની ગરમીમાં મરી રહેલીને બારણું જો ખોલ્યું એટલી ઠંડી ઠંડી હવા આવે યાર, મજા આવી ગઈ. ને મારી ઊંઘ કોઈ દિવસ પૂરી નહીં થાય એ તો મને ખબર પડી ગઈ. કુંભકર્ણની જેમ આખો દિવસ આવ્યા કરે. આજે તો બહુ જ બોરિંગ દિવસ હતો કેમ કે કસ્ટમર બી વધારે નહીં થયા, મારા ફ્રેન્ડ્સ બી નહીં આવલે, તો મેં જમવા આવી રહી. જમીને પછી ફટાફટ ઓફિસ આવી ગઈ કેમ કે આજે મારું દિમાગ ખરાબ છે. અમુક લોકો માટે આપણે પહેલાં કેટલા સ્પેશિયલ હોય ને કે પછી તું કોણ ને મેં કોણ, વાત જ ભાડમાં જાવ દેવની. આપણે સોંગ સાંભળીએ. તો બી આમ સુનેંગે ગાના. ડુ યુ નો સોંગ સાંભળતી હતી, મજા આવી ગઈ. જો આમાં ક્લિપમાં એડ કરતે ને તો મને પેલું હું લાગી જતે, પેલું શું કહેવાય, કોપીરાઇટ લાગી જતે. એટલે આપણે સાંભળશું મારું ફેવરેટ ગીત. ખબર છે આમાં પ્લેલિસ્ટમાં તો હશે જ કેમ કે મેં રોજ સાંભળું. ઝોલ મારું ફેવરેટ સોંગ છે ને મારી રિંગટોન બી એ જ છે, એટલે મને બહુ જ ગમે. પછી મેં મારી હાઇલાઇટ જોતી હતી. પછી મને લાગી આવી જોરમાં ભૂખ, ને ભૂખ જો લાગે એટલે મેં કેવી થઈ જાઉં. અભી દુકાન પે તો જાના પડેગા. તો મેં ઓફિસ લોક કરીને આવી ગઈ દુકાન પર. ત્યાંથી સામાન લઈને આવી ગઈ ફટાફટ ઓફિસ. મને પડીકા ખાવાની ના છે, બિસ્કિટ થોડી, ચોકલેટ બી થોડી ના પાડી છે કોઈએ મને. તો ચોકલેટ ફોડતા ફોડતા જોઈ શકો છો મારા મોઢાના એક્સપ્રેશન, કેટલી ભૂખ લાગેલી છે મને. તો ભૂખડની જેમ જે બધું લાવેલી હતી તે બધું ખાઈ ગઈ મેં. ને આજે તો મારા ફંટર બી નહીં આવેલા એટલે ઓફિસ પર મને કંટાળો આવતો હતો. 5 વાગ્યા એટલે ફટાફટ મેં તો નીકળી ગઈ ઘરે જવા. ઘરે જઈને મસ્ત ઠંડા ઠંડા પાણીથી પગ ધોયે તો જન્નતમાં પહોંચી ગઈ એવું લાગ્યું. પછી આવી હતી સેજુ દેવી, જેના હાથે અમે વાસ્કોઈ જતા છે. બહુ દિવસ પછી બહાર જાઉં છું એટલે બહુ ખુશ છું. ને આ ગાડી ચલાવતી છે તો જો ઘોડા જેવી. પછી આવી ગયા અમે કાપડની શોપ પર જ્યાં એ અસ્ત્ર લેવાની હતી. તે લઈને અમે આવી ગયા ફ્રેન્કી ખાવા માટે. વાવ, અહીંની ફ્રેન્કી એટલે બહુ જ ટેસ્ટી. પછી ખાવા ગયા અમે મસ્ત ઠંડી ઠંડી આઈસ્ક્રીમ, ને ચમચી તો જો બહુ ખતરનાક નહીં. તો આઈસ્ક્રીમ ખાઈને અમે નીકળી ગયા ઘરે જવા માટે. ઘરે આવીને ડાયરેક્ટ આવી ફ્રૂટની શોપ પર. ત્યાંથી 5-6 દ્રાક્ષ તો મેં ચોરીને ખાઈ ગઈ. ને પછી તરબૂચ લઈને આવી ગઈ ઘરે. ને કાલે તો છે સન્ડે, તો કલ કુછ તૂફાની કરતે હૈ. મળીએ કાલે, બાય.